આવ્યો પણ જાણ્યો નહીં આ મનુષ્ય દેહનો મરો શિરલો તમે કારણે તે તકો ટેકલમ ઝાકરો માનવ જાણે હું કરું આમાં કરતો બીજો કોઈ આદરા તારા દિવસ રહે મારો હરે કરે તે હો ધન દે તારા નથી પ્રિયા પરણે અંતકાળ જાઓ જીવને એકલો માટે છે તનું નર છે जब आयो तू जगत में जग हंसे तुमरो ऐसी करनी करके चलो तुम हंसे जगरो तुम हंसे जगरो संत महापुरुषो તમને મને કેવી ભલામણ કરી રહ્યા છે કે જ્યારે તારો જન્મ થયો તારે તારું આખું કુટુંબ આનંદ કિરણમાં હતું અને તું રડતો હતો પણ એમાંથી કાંઈ સારી જિંદગી જીવીને જા અગરબત્તી પોતે બળી જાય સુગંધ બીજાને આપે એમ દરેક સંતોના આગળના ઇતિહાસ જુઓ સંતોએ પોતાના દીકરા ખાંડીને ખવડાવી દીધા કાળજા કાપીને આપી દીધા ત્યારે આખું જગત એમને નમે છે એમ कवि के जब आयो तो जगत में जग हंसे तुम रो ऐसी करनी करके चलो तुम हंसे जग रो के भलामणा जो तू जा तो हसतो हसतो जाओ तो तारे वहां लोगों ने दुख थाવું જોઈએ એવું જીવન જીવીને જા કે આ જગતમાં તને યાદ કરતા રહે પણ આ જગતમાં દુખી એક માં અને એક ગા બે દુખી છે કઈ રીતે કે જ્યારે અમારો કવિ કાગ કસાઈ વાળેથી નીકળે છે ને તે એક મસ્તક પડેલો જોઈ જાય છે ત્યારે કવિ મસ્તકને પૂછવા લાગે છે કે તું ગાયનું મસ્તક છો કે બળદનું જો કે મસ્તકને વાસા ન હોતું એ આ કવિની કલ્પના છે એ કવિ કલમ લઈને લખવા બેસે છે શું લખે છે
નંદ બાવાના નિહળે એ રેતી ગોવિંદનું નામ લેતી હું ગોકુળની ગાવડી મને ખીલેથી છોડવી નહોતી હું ગોકુળની ગાવડી નંદ બાવાના નિહળે ગોવિંદનું નામ લેતી હું ગોકુળની ગાવડી. ગાય પોતાના હૃદયની વાત કરે છે કે હે મારા વીરા, હું તો નંદ બાવાના નિહળે રહેતી ગોવિંદનું નામ લેતી હું ગોકુળની કાવરડી છું, પણ મને તારા ખીલેથી છોડવી નહોતી. ગાય તે ખીલેથી છોડી તો ભલે છોડી, પણ મને તારે કસાય વાળે વેસવી નહોતી. કસાય વાળે વેસી એનું મને દુઃખ નથી, પરંતુ પણ મને પર્વતે ચડાવવી નહોતી ગોકુળની ગાવડી. નંદ બાવાના નિહળે એ રેતી ગોકુળનું નામ લેતી ગોકુળની ગાવડી. પણ મને તાજવામાં જો કરી નહોતી હું ગોકુળની ગાવડી. તાજવામાં જોખી તો એ ભલે જોખી, પણ મને સુળે ચડાવવી નહોતી હું ગોકુળની ગાવડી. સુળે ચડાવી તો ભલે પણ મને ભાણામાં પીરસવી નહોતી ગોકુળની ગાવડી. જવામાં લીધી તો ભલે લીધી, પણ અભાગ્યા પેલા મને માવડી કેવી નહોતી ગોકુળની ગાવડી. નંદ બાવાના નિહળે
રામ જ્યારે વનવાસ લે છે ત્યારનું ભજન છે. આખી અયોધ્યા રામજીને મનાવે છે, પાછા વાળે છે, પણ રામજી પાછા નથી વળતા. આ ત્યારનું ભજન.
માતા